હાય ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ્સ. આજે આપણે એક વિસરાતી વાનગી એટલે કે અગમગ્યુ બનાવશું, જેને તમે ભડકું કહેતા હશો. પણ ભડકું એ સાતધાનમાંથી બને છે અને આ અગમગ્યુ એ ફક્ત 3 જ વસ્તુમાંથી બને છે. તો આજે આપણે અગમગ્યુ કેમ બને તે જોશું. મારા નેક્સ્ટ વિડીયો જોવાનું પણ ભૂલતા નહીં, એટલે કે અગમગ્યાના લોટમાંથી બીજી આઈટમ હું બતાવીશ. તો સૌપ્રથમ આપણે અગમગ્યાનો લોટ રેડી કરશું. તેના માટે મેં અહીંયા 1 ચમચો મગ લીધા છે. હવે આ તમે જોઈ શકો છો, મગનો કલર બદલાઈ ગયો છે, એટલે કે મગ થોડા શેકાઈ ગયા છે. ત્યારબાદ તેમાં આપણે ચણાની દાળ એડ કરશું. અગમગ્યાના લોટમાં ચણાની દાળ હોતી નથી, પણ આ ફરસું થાય તેના માટે હું ચણાની દાળ તેમાં એડ કરું છું. હવે બંને થોડાક શેકાઈ જાય ત્યારબાદ તેમાં આપણે ચોખા એડ કરવાના છે. ચોખા, બાજરી અને મગનું પ્રમાણ સરખું લેવાનું છે. હવે આ ચોખા પણ થોડાક શેકાઈ જાય ત્યારબાદ તેમાં આપણે બાજરી એડ કરશું. બાજરી અને ચોખાને શેકાતા વાર નથી લાગતી, એટલે છેલ્લે લેવા. હવે ઠંડુ થાય ત્યારબાદ તેનો લોટ કરશું. હવે આપણે આ લોટ મિક્સરમાં ક્રશ કરીને રેડી કરી લીધો છે, એટલે કે આવો કરકરો લોટ જ તૈયાર કરવાનો છે. હવે આપણે અગમગ્યુ બનાવવાની તૈયારી કરશું. તેના માટે એક પેનમાં તેલ લેવાનું છે. આ સાવ લેસ ઓઇલ રેસીપી છે, એટલે મેં ફક્ત 2 થી 3 ચમચી તેલ લીધું છે. અને આ તેલ ગરમ થાય એટલે તેમાં જીરાનો વઘાર કરવાનો છે, એટલે કે જીરું નાખી અને જીરું તતડે ત્યાર પછી એમાં હિંગ નાખશું. હિંગ નાખ્યા પછી તેમાં હળદર એડ કરવાની છે. હવે આ બધું નાખી દીધા પછી હવે તેમાં ઝીણી સમારેલી એક ડુંગળી એડ કરી છે. તમે આ બધા વેજીટેબલ્સ ઉમેરીને પણ કરી શકો છો, અથવા વેજીટેબલ્સ ન નાખવા હો તો એમને પણ આ રેસીપી ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે આ ડુંગળી થોડીક સતળાઈ જાય ત્યારબાદ તેમાં મેં તીખા લીલા મરચાં, મોળા અને લસણ એ 3 વસ્તુ આમાં એડ કરી છે. લસણને આવી રીતે આપણે કાપીને નાખશું તો ખૂબ જ સરસ લાગશે. હવે એ નાખ્યા પછી 2-4 લીમડાના પાંદડા એડ કરશું અને ત્યારબાદ આપણે મીઠું નાખશું. હવે આ બધું નાખી એકવાર મિક્સ કરી અને તેમાં પાણી એડ કરવાનું છે. એટલે કે અહીંયા પાણીનું પ્રમાણ, જો તમે અગમગ્યાનો લોટ 1 ચમચી મોટી લીધી હોય તો તેની સામે આપણે 2 મોટા ચમચા પાણી લેવાનું છે. જો તમે થોડુંક જાડું એટલે કે ઉપમાના સ્વરૂપે ખાવા ઈચ્છતા હો તો થોડુંક પાણી ઓછું લેવું, પણ આ રીતે ઢીલું કરીને ખાવાથી અગમગ્યુ ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે આ પાણી ઉકળી જાય ત્યારબાદ તેમાં આપણે થોડાક મરી પાવડર નાખશું. જો તમે તીખું ઓછું ખાતા હોય તો લસણ અને મરચાં સ્કીપ કરવા, પણ મરીનો પાવડર તો આમાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે આ પાણી ઉકળી ગયું છે એટલે આપણે તેમાં અગમગ્યાનો લોટ એડ કરશું. પણ એક સામટો અગમગ્યુના લોટ એડ ન કરતા તેમાં ધીરે ધીરે આવી રીતે લોટ એડ કરી અને તેને સતત હલાવતા રહેવું, એટલે તેમાં ગાંઠા ન પડી જાય. આ લોટમાં ગાંઠા ન પડે તેનું ધ્યાન રાખવું. હવે જો આવી રીતે હલાવ્યા પછી એને તમે જોઈ શકો છો કે આપણું અગમગ્યુ રેડી છે અને તેમાં સહેજ પણ ગાંઠા નથી પડ્યા. હવે આ અગમગ્યુ એકદમ રેડી થઈ જાય ત્યારબાદ તેને આપણે ગેસ ધીમો કરી દેવો થોડો, અને ગેસ ધીમો કર્યા પછી તેને આવી રીતે લોઢી ઉપર મૂકી અને ઢાંકી અને 5 થી 7 મિનિટ સિજાવો. હવે આપણું રેડી છે. આપણે તેને ગરમ ગરમ જ સર્વ કરશું અને થીજેલું ઘી એડ કરશું, તેથી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે. ફ્રેન્ડ્સ, રેડી છે. નાના મોટા સૌ ખાઈ શકે તેવો પૌષ્ટિક અને હેલ્ધી આહાર. તમે પણ ઘરે જરૂરથી બનાવજો અને તેના વ્યૂ મને જણાવજો. તો મળીએ નેક્સ્ટ રેસીપીમાં. ત્યાં સુધી બાય.